ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સેન્ડવિચ ચટણીની ઝંઝટ વગર સૌથી સરળ તવા પર માત્ર 5 મિનિટમાં બની જાય એવી નવી ડુંગળી ટમેટાની સેન્ડવિચ. બહુ સિમ્પલ એવી, ખૂબ જ ટેસ્ટી એવી અને 5 મિનિટમાં બનાવી તમે સર્વ કરી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ રેસિપીથી અત્યારે આપણે 3 સેન્ડવિચ બનાવીશું. તો એના માટે મેં અહીંયા 1.5 મોટી જે ડુંગળી આવે છે એ લીધી છે અને આપણે ડુંગળીને બને એટલી ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. તો આ રીતે અમુક લોકો મને પૂછતા હોય હું ડુંગળી કેવી રીતે ચોપ કરું, તો આ રીતે હાથેથી જ હું એને ચોપ કરું છું. તો ડુંગળી મેં ચોપ કરી લીધી. એ જ રીતે આપણે 1.5 ટમેટું લેશું. હવે આપણે આ સેન્ડવિચ લાંબો ટાઈમ સુધી ક્રિસ્પી રહે એટલા માટે ટમેટાનો વચ્ચેનો જે ભાગ છે એ આપણે કાઢી લઈશું. પણ જો તમે તરત જ સર્વ કરવાના હોય તો વચ્ચેનો ભાગ તમારે કટ કરી અને કાઢવાની જરૂર પણ નથી. તો એ તમારા પર છે, તમારે કાઢવો ન કાઢવો. આપણે આ રીતે ડુંગળી મેં કટ કરી લીધી. એ જ રીતે ટમેટાના સ્લાઈસ કરી લઈશું અને ટમેટાના સ્લાઈસને પણ આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી આ રીતે મેં ડુંગળી ટમેટા કટ કરી લીધા. સાથે આપણે એમાં 2 લીલા મરચાંને પણ કટ કરી લઈશું. તો 1 થી 2 લીલા મરચાં, બાળકો જો ખાવાના હોય તો તમારે અડધું જ લીલું મરચું લેવાનું, વધારે તમારે લેવાની જરૂર નથી. તો આ રીતે લીલા મરચાંના સ્લાઈસ પણ મેં કરી લીધા અને અડધો કપ જેટલા લીલા ધાણા આ રીતે એને પણ ઝીણા ઝીણા કટ કરી તૈયાર કરી લઈશું. હવે એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આ રીતે ડુંગળી, ટમેટાં, લીલા મરચાં અને લીલા ધાણા ટ્રાન્સફર કરી દઈશું અને આપણે એને મિક્સ કરી અત્યારે થોડી વાર માટે સાઈડમાં રાખીશું. જો આપણે આમાં મસાલા કરી લઈશું તો એમાં પાણી થઈ જશે, એટલા માટે જ્યારે તમારે સેન્ડવિચમાં એને સ્ટફ કરવું હોય ત્યારે જ આપણે એમાં મીઠું ઉમેરીશું. તો હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે મેં અહીંયા મેં મલ્ટીગ્રેઇન બ્રેડ લીધી છે. જો વીકમાં તમે 2-3 વાર જો બનાવીને ખાવાના હોય તો તમારે હેલ્ધી જ બ્રેડ લેવી પડે. તો અહીંયા આપણે હવે 2 બ્રેડ પર બટર લગાવીશું. તો આ જે ભાગ છે એ આપણે બહારની સાઈડ રાખવાના છીએ, અંદરના ભાગ પર આપણે બટર નથી લગાવવાનું. તો આ રીતે અત્યારે મેં 2 બ્રેડ પર બટર લગાવી દીધું. તો ડુંગળી ટમેટાનું જે કચુંબર છે 4 સેન્ડવિચ માટે છે. હવે આપણે એમાં જ્યારે સ્ટફ કરવાના હોય ત્યારે જ એમાં 2 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો મીઠું બહુ વધારે નહીં ઉમેરે, ચાટ મસાલામાં પણ હોય. સાથે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. તો લીલું મરચું આપણે ઉમેર્યું છે એટલે લાલ મરચું બહુ વધારે નહીં ઉમેરવાનું, નહીંતર તીખું થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે જે આપણે બ્રેડ રેડી કર્યા એમાં જે સાઈડ બટર નથી લગાવ્યું એ સાઈડ આપણે આ રીતે ડુંગળી ટમેટાનું કચુંબર તો એકદમ પ્રોપર આ રીતે ફેલાવી અને તમારે મૂકી દેવાનું. તો સેન્ડવિચ તમારી ક્રિસ્પી બને એટલા માટે તમારે મીઠું અને જે મસાલો છે ચાટ મસાલો કે સેન્ડવિચ મસાલો એ તમારે આ રીતે છેલ્લે જ ઉમેરવાનો અને પછી તરત જ તમારે બ્રેડમાં સ્ટફ કરી દેવાનું. અને ચીઝ છે એ ઓપ્શનલ છે, ચીઝ વગર પણ બહુ ટેસ્ટી એવી લાગશે. બાળકો માટે જો બનાવવાના હોય તો થોડું ચીઝ ઉમેરવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે મેં 2 સેન્ડવિચ અત્યારે તૈયાર કરી લીધી. હવે એને આપણે શેકીશું. તો શેકવા માટે મેં ગ્રીલ તવો લઈ અને એને મેં સિઝન કરેલો જ હતો અને એને સ્લો ફ્લેમ પર પ્રીહીટ કરી લીધો. પછી ગેસની ફ્લેમ સ્લો કરી અને આ રીતે બટરવાળો ભાગ નીચે આવે એ રીતે સેન્ડવિચને એમાં મૂકીશું, પ્લેટ ઉપર મૂકીશું અને કોઈ ભારે વસ્તુ આ રીતે મૂકીશું. એકદમ ક્રિસ્પી એવું ગ્રીલ થશે. જેવું તમે સેન્ડવિચ મેકરમાં બનાવો એવું જ ગ્રીલ થશે. એ જ રીતે સાદો તવો, જો તમારા પાસે ગ્રીલ તવો ન હોય તો સાદો કોઈ લોખંડનો રોટલીનો તવો પણ લઈ શકો. એને પણ પ્રીહીટ કરી સ્લો ફ્લેમ કરી દેવાની. સેન્ડવિચ મૂકી થાળી ઉપર મૂકી અને ભારે વસ્તુ કોઈ મૂકવાની, એટલે એકદમ પ્રોપર એવી ડિઝાઇન અને બેક એક સરખું એનું સરફેસ થશે. હવે આ રીતે મેં એને 1.5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર શેક્યું. હવે આપણે 1.5 મિનિટ પછી એની સાઈડ ઉપર બટર લગાવી ચેન્જ કરી લઈશું. તો આ રીતે હવે પાછું આપણે પ્લેટ મૂકી અને ભારે કોઈ વસ્તુ મૂકી દઈશું, એટલે બીજી સાઈડથી પણ એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન અને જે સ્ટફિંગ છે એક સરખું બેસી જશે. તો એ જ રીતે સાદા તવા પર પણ થઈ ગયું છે 1.5 મિનિટ જેવું.
આ રીતે એના પર પણ આપણે બટર લગાવી દઈશું. તો આ તવા પર એકદમ ઇઝીલી જલ્દીથી થશે. ગ્રીલ તવામાં થોડો ટાઈમ લાગશે. તો આ રીતે તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી. આ રીતે તમે બહાર દઈને સેન્ડવિચને શેકશો તો તવા પર પણ એકદમ ગ્રીલર કે સેન્ડવિચમાં હોય એવી જ તમારી બનશે. તો બીજી સાઈડ હવે મેં 1 જ મિનિટ થવા દીધું કારણ કે ઓલરેડી પ્રોપર પ્રીહીટ થશે તો એકદમ જલ્દીથી સેન્ડવિચ તમારી ક્રિસ્પી થઈ જશે. તો તૈયાર છે. બીજા તવા પરથી પણ તમે જોઈ શકો છો થઈ ગઈ છે એકદમ ક્રિસ્પી એવી. બે સાઈડથી બે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ. ગરમા ગરમ સેન્ડવિચને આપણે ચોપિંગ બોર્ડ પર લઈ લઈશું. તમે એના જે 9 ટુકડા નાના નાના બાઇટ સાઇઝના પણ કરી શકો છો, પણ હું આ રીતે એના 4 ટુકડા કરી રહી છું. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આ રીતે પ્રેસ દઈને આપણે શેક્યું તો સ્ટફિંગ પણ પ્રોપર ભરાઈ ગયું છે. એ જ રીતે સાદી રીતે જે આપણે ટોસ્ટ કરી સેન્ડવિચ, તો જે ગ્રીલ તવા પર તમે સેન્ડવિચ બનાવો તો એ ગ્રીલ સેન્ડવિચ થશે, અને સાદી આ રીતે સાદા તવા પર બનાવો તો એ ટોસ્ટ સેન્ડવિચ થશે. તો આપણી ટોસ્ટ સેન્ડવિચ અને ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ. બહુ ટેસ્ટી એવી ટમાટો કેચઅપ સાથે બાળકોને સર્વ કરો. જો તમારા પાસે સેન્ડવિચ ચટણી હોય તો એના સાથે પણ સર્વ કરી શકો છો, પણ એકલી ખાશો તો પણ બહુ ટેસ્ટી એવી લાગશે. તો બાળકોની નાની નાની ભૂખ કે પછી તમે લંચ બોક્સમાં પણ ઝટપટ બનાવી શકો એવી આ ડુંગળી ટમેટાની સેન્ડવિચની રેસિપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.